वेलकम बैक। सामाजिक न्याय अने अधिकारिता मंत्रालये नवी पहल शुरू करी छे। मंत्री प्रदीप परमारे एक हेल्पलाइन शुरू करी छे। वृद्धों माटे आ हेल्पलाइन शुरू करवामां आवी छे। तो वृद्धों माटे आ हेल्पलाइन शुरू करी छे प्रदीप परमार द्वारा। आ हेल्पलाइन शुरू करवामां आवी छे तो 14567 नंबर जाहिर पण करवामां आव्यो छे। वृद्धोंनी सहायता माटे आ हेल्पलाइन शुरू करवामां आवी छे। तो नंबर पर फोन करीने वृद्धो मदद मांगी शकशे। जे नंबर जाहिर कर्यो छे ते नंबर उपर वृद्धो फोन करीने कोई पण प्रकारनी मदद मांगी शकशे। कोई पण तकलीफ हशे तो ते विशे वात पण करी शकशे। 14567 आ नंबर जाहिर कर्यो छे मंत्री प्रदीप परमार द्वारा। आ हेल्पलाइननी शुरुआत करवामां आवी छे। तो सामाजिक न्याय अने अधिकारिकता विभागनी साथे आ हेल्पलाइन शुरू करवामां आवी छे। जे वृद्धों ने कोईपण मदद की जरूर जणाय का तो क्या फसायेला हो का तो कोक सजेशन जोईत हो तो आ नंबर पर फोन कर सहाय मेळवी शकाशे। कोरोनाना वधता केसने लईने भाजपनो निर्णय छे। भाजपे कार्यक्रमोमां बदलाव कर्यो छे। आवतीकाले राज्यभरमां मंडळ प्रमाणे बैठको थशे अने एक साथे 580 मंडळमां बैठक थशे। तो बपोरे 12 वाग्याथी आ बैठकोनो दौर शरू थशे अने बैठकोमां चूंटायेला जनप्रतिनिधिओ भाग लेशे। 40,000 वधु कार्यकर्ताओ आ बैठकमां भाग लेशे। तो पीएमना वर्च्युअल कार्यक्रममां आ बैठक योजाशे अने चूंटणीना मुद्दाओने लईने आ बैठकमां चर्चा करवामां आवशे। तो प्रधानमंत्री नरेन्द्र मोदी आ बैठकमां वर्च्युअली जोड़ावाना छे अने आगामी समयमां राज्यमां चूंटणी आवी रही छे तेने लईने चर्चा करवामां आवशे। तो भाजपे तेमना कार्यक्रमोमां थोड़ोक बदलाव कर्यो छे। आवतीकाले राज्यभरमां आ प्रमाणे मंडळनी बैठक थशे। 580 मंडळमां आ बैठक योजाशे। કોંગ્રેસમાં હવે પદની સાથે જવાબદારી પણ નક્કી કરવામાં આવશે। કામનો રિવ્યુ થાય ત્યારે માત્ર પ્રમુખ નહીં તમામ હોદ્દેદારોની જવાબદારીનો રિવ્યુ થશે। તો પ્રદેશ પ્રભારી તમામ હોદ્દેદારોની જવાબદારીનો રિવ્યુ કરી શકશે અને તમામ ઉમેદવારોને તેમને ગમતા કાર્યની જવાબદારીઓ સોંપવામાં આવશે। તદુપરાંત વ્યવસ્થા જે છે તે ડિસેન્ટ્રલાઇઝ કરવામાં આવશે અને તેના અમલીકરણની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે। માત્ર પ્રમુખ નહીં તમામ હોદ્દેદારોની જે કામ છે તેનું રિવ્યુ કરવામાં આવશે। હોદ્દાની સાથે એણે શું કામગીરી કરવી છે અથવા એ શું સંભાળશે એ વિગત સાથે આખું માળખું તૈયાર થઈને આવે એટલા માટે આજે જિલ્લા પ્રમુખશ્રીઓને વ્યક્તિગત બોલાવ્યા છે। 5:30 સુધી અમે એમની સાથે બેસીશું। એ વ્યક્તિગત પોતાના જિલ્લામાં શું કરી શકે છે। 23મી તારીખે નેતાજી સુભાષચંદ્ર બોઝ જે કોંગ્રેસના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ હતા એમના જન્મદિવસથી અમે સભ્ય નોંધણી ઝુંબેશ ડિજિટલ અને પેપર સ્લિપ એની જે શરૂઆત કરી રહ્યા છીએ એની પણ સમજ આપવા માટે એમને અહીંયા બોલાવ્યા છે। વિધાનસભા ચૂંટણીની પહેલા જ કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે। જગદીશ ઠાકોરે નવા પ્રમુખોની સાથે 1-to-1 બેઠક કરી છે। વિવિધ જિલ્લાના પ્રમુખો અને હોદ્દેદારોની સાથે મુલાકાત કરી છે। કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે। કેવી રીતે આગળ કામ કરી શકાય, કેવી રીતે એક મજબૂત રણનીતિ ઘડી શકાય તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી। તો પ્રમુખ તરીકે સંગઠનમાં પદાધિકારીઓને કામગીરી પર મંથન પણ કર્યું હતું અને રાજ્ય સ્તરથી માંડીને તાલુકા સ્તર સુધી જવાબદારી સોંપવામાં આવશે। ઉપપ્રમુખને મહામંત્રી, મંત્રી સહિતના હોદ્દેદારોને જવાબદારી સોંપવામાં આવશે। તો જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ અને મહામંત્રીને જવાબદારી સોંપાઈ છે। સંગઠન કઈ રીતે બનાવવું અને કઈ કામગીરી સોંપવી તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી। 23મીથી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિથી સભ્ય નોંધણીની પણ શરૂઆત કરવામાં આવશે। એટલે આખું ડિસેન્ટ્રલાઇઝ થઈ અને આખા માળખાની એક વ્યક્તિ પ્રદેશથી માંડી અને તાલુકા કોંગ્રેસ સુધી એ સબ્જેક્ટ વાઇઝ કામગીરી કરે એ આખી વ્યવસ્થા અમે ગોઠવી અને એના અમલ તરફ આગળ વધી રહ્યા છીએ।
आम आदमी पार्टी साथ छेड़ो फाड़ी नाखनारा पाटीदार उद्योगपति महेश सवाणी ने परत लावा आपना नेताओं सतत प्रयासों कर रहा है। मंगलवार सूरत आपना नेताओं बाद बुधवार प्रवीण राम सहित आपना नेताओं अमदावाद थी सूरत दौड़ी गया अने महेश सवाणी ने पार्टी में परत फरवा विनंती करी। जो कि सवाणीए फरीथी पोताना स्वास्थ्य अने पारिवारिक कारण आगळ धरी दीधुं छे। आप नेता प्रवीण रामे आ मुलाकात ने शुभेच्छा मुलाकात दर्शावी अने इच्छा व्यक्त करी के महेश भाई कायमी आपनी साथे जोड़ायेला रहे। उल्लेखनीय छे महेश सवाणीए हाल में ज बे दिवस पहला आम आदमी पार्टी में राजीनामु आग धरी दीधु छे। त्यारबाद आम आदमी पार्टी कार्यकरो महेश सवाणी ने मनावा माटे तेमना घरे पण पहोंच्या हता, परंतु त्यारे पण महेश सवाणीए एज कह्युं हतुं के सेवाना काम में समय नथी मळतो अने शारीरिक अने पारिवारिक कारण पण तेमणे आगळ धर्युं हतुं। अने त्यारबाद आजे पण કેટલાક આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ મહેશ સવાણીને મનાવવા માટે પહોંચ્યા હતા। પ્રવીણ રામ સહિતના અન્ય નેતાઓ અમદાવાદથી સીધા દોડી ગયા હતા તેમને મનાવવા, પરંતુ આજે પણ મહેશ સવાણીનું એ જ કારણ આગળ આવ્યું છે। સાથે જોડાશે એમની અંદર અમે કોઈ અલગ પડ્યા જ નથી, અમે તો બધા એક સાથે જ છે ને। અમારો તો મુખ્ય મુદ્દો છે જનતાની સેવા કરવી, જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવું, એ કોઈ પણ માધ્યમથી થઈ શકે। ત્યારે આજે હું ત્યાં જોડાઈશ કે મહેશભાઈ અહીંયા જોડાશે, અમારી તો એક લાગણી જ હોય જ કે મહેશભાઈ અમારા પરિવારમાં છે ને, અમારા પરિવારમાં છે જ, એમના આશીર્વાદ, એમના જે કંઈ પણ કામો છે અમારી સાથે અવિરત રહે, એટલે એ બાબતનો અમે મહેશભાઈ સાથે ચોક્કસથી અમે એક લાગણી પણ અમે દર્શાવીએ છીએ કે મહેશભાઈ અમારા પરિવાર સાથે કાયમી માટે જોડાયેલા છે। ગુજરાતના રાજકારણમાં ભાજપ કોંગ્રેસ બાદ આપ પાર્ટીની જે રીતે એન્ટ્રી થઈ હતી ત્યારબાદ સતત ચર્ચાઓ ચાલી રહી હતી, ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું મોટું માથું ગણાતા મહેશ સવાણી પાટીદાર સમાજના હોવા સાથે સૌરાષ્ટ્રમાં એક વર્ચસ્વ ધરાવતા હતા અને આપ પાર્ટીમાં જોડાયા બાદ જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો હતો। પણ બે દિવસ પહેલાં જે રીતે તેમણે રાજકારણમાંથી સંન્યાસ લીધો છે તેને લઈને આપ પાર્ટી સહિત પાટીદાર અને સૌરાષ્ટ્રના લોકોમાં કહી શકાય એક શોકનું મોજું ફરી વળ્યું છે। મહેશ સવાણી ફરી પાછા પાર્ટીમાં આવે તે માટે સુરતના લોકલ નેતાઓથી લઈ કાર્યકર્તાઓ તેમને મનાવવા પહોંચ્યા હતા, ત્યારે આજે અમદાવાદથી આપ પાર્ટી સાથે જોડાયેલા દિગ્ગજ આગેવાનો ફરી એક વખત સુરત પહોંચ્યા છે। પ્રવીણ રામ હોય કે રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજીવ, ભૂતપૂર્વ ચેરમેન રાજભાઈ સહિતના આગેવાનો મહેશ સવાણીને મળવા આવ્યા છે। પણ મહેશ સવાણી માત્ર એક જ વાત છે, રાજકારણમાં પરત ફરવું નથી, સેવાના કાર્યો કરવા છે, સતત મનાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે। ત્યારે કહી શકાય ધીરે ધીરે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, ત્યારે જોવાનું એ રહ્યું કે મહેશ સવાણી ફરી રાજકારણમાં આવે છે કે કેમ। કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત। જૂનાગઢમાં કડકડતી ઠંડીમાં માધ સ્નાન કરવામાં આવ્યું હતું। સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ સંકુલના સંતો અને વિદ્યાર્થીઓએ માધ સ્નાન કર્યું છે। માધ સ્નાન આધ્યાત્મિક રીતે અનેરું મહત્વ ધરાવે છે। મકર રાશિમાં સૂર્યનું સ્થાન હોય ત્યારે પોષ માસની પૂર્ણિમાથી 30 દિવસ માધ સ્નાન કરવાનું અનેરું મહત્વ હોય છે। માઘ સ્નાન પોષ મહિનાની પૂનમથી શરૂ થાય, એક મહિનો સુધી માઘ સ્નાન ચાલે। માઘ સ્નાનનો વિધિ ખાસ તો શાસ્ત્રોની અંદર એવું લખ્યું છે કે કોઈ એવું પાપ નથી કે જેનો નાશ આ માઘ સ્નાન ન કરે। તો આ સાથે હાલ સમાચારમાં બસ આટલું જ, પડે પડની અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી। નમસ્કાર।